విద్యార్థి మిత్రులు రోజు అనే వసతి విద్యా యూట్యూబ్ ఛానల్ మా ముందు కూడా చాలు స్వాగత కరుచు తో అజ ఆమె సెమిస్టర్ 1 లెక్చర్ నంబర్ 17 సత్మా గురుమ విషయ విజ్ఞాన બરાબર ఆ ఆమె చెప్పిన నంబర్ 2 છે ప్రాణి ఉమాన్ కోసం దీన విషయం అభ్యాస కొరియే છીએ તો બની હાલત છે તો ప్రాణి ઉમાન કોસન એટલે પ્રાણી આપણા શરીરમાં
બ્લડ એટલે કે લોહી બરાબર રક્ત એની બનવાની પ્રક્રિયા અલગ હોય છે પછી ચરબી બનવાની પ્રક્રિયા અલગ હોય આપણે જેવો ખોરાક લઈએ તો કયા ખોરાકમાંથી આપણને કેટલા પ્રોટીન્સ મળી રહે કેટલા પ્રમાણમાં કેલ્શિયમ મળે કેટલા પ્રમાણમાં વિટામિન્સ મળે કેલેરી બરાબર છે આ બધી વસ્તુ આપણે કયો ખોરાક લીધો છે કઈ વસ્તુ આપણે ખોરાકમાં લીધી છે એનું પાચન થાય છે એના ઉપર બધું આધારિત છે પછી શું કીધું કે સાદુ રસ કાર્બોદિત ચરબી અને પ્રોટીનનું પાચન કરે છે યકૃત આ પિત્તરસ શું કરે છે કે પિત્તરસ સાદુ રસને ચરબીના પાચનમાં મદદ કરે છે ચરબીનું પાચન તો સાદુ રસ જ કરે છે બરાબર પરંતુ આમાં આપણે એમ સમજવાનું કે સાદુ રસ છે તે એકલાથી ચરબીનું પાચન થઈ શકતું નથી એટલે પિત્તરસ સાદુ રસને થોડીક મદદ કરે છે સમજાઈ ગયું બધાને સરખી રીતે હવે ત્યારબાદ સ્વાદુ રસનું કાર્ય શું કીધું છે કે તે કાર્બોદિત ચરબી અને પ્રોટીન બરાબર તેના પાચનમાં મદદ કરે છે કાર્બોદિત એટલે કે કાર્બન વાળા પદાર્થ જેમાંથી કાર્બન મળી રહેતો હોય કાર્બોદિત બરાબર સમજાય છે બધાને હવે એના પછી શું કહે છે કે નાના આંતરડાની પાછળના ભાગમાં સ્ત્રોતો આંત્રરસપણ ખોરાકમાં ભળે છે અને નહીં પચેલા ઘટકોનું પાચન પૂર્ણ કરે છે આમ નાના આંતરડામાં ખોરાક લાંબો સમય રહી ત્રણેય ઉત્સેચકોની અસરથી ખોરાકનું પાચન સંપૂર્ણ થાય છે શું કહે છે કે નાના આંતરડાનો જે પાછળનો ભાગ છે ત્યાંથી પણ આંત્રરસ પ્રવે છે જેવી રીતે યકૃત છે તે પિત્તરસનો સ્ત્રાવ કરે છે અને સ્વાદુપિંડ સ્વાદુરસનો સ્ત્રાવ કરે છે તેવી જ રીતે નાના આંતરડાની પાછળના ભાગમાં પણ એક આંત્રરસનો સ્ત્રાવ થાય છે જે ખોરાકમાં ભળી શકે છે બરાબર છે અને પછી ખોરાક સાથે આંત્રરસ ભળે તો પણ બાકી રહેલો જે પચતો નથી તેવો ખોરાક જે બાકી વધે છે બરાબર છે તેનું સંપૂર્ણ રીતે પાચન કરે છે અને આવી રીતે નાના આંતરડામાં ખોરાકના પાચનની ક્રિયા કરવા માટેનો સમય લાંબો છે વધારે છે બરાબર એટલા માટે ખોરાક નાના આંતરડામાં વધારે સમય સુધી ટકી રહે છે સમજાઈ ગયું છે બધાને હવે ત્યારબાદ શું કહે છે કે આ ત્રણેય ઉત્સેચકોની અસરથી ખોરાક છે તે સંપૂર્ણ રીતે પાચન થઈ જાય છે ત્રણેય ઉત્સેચકો એટલે કયા ઉત્સેચકો તો કે અહીંયા આપણને આ પિત્તરસ કીધું પછી સ્વાદુરસ અને અહીંયા જે આંત્રરસનો સ્ત્રાવ થાય છે આ બધા જે ઉત્સેચકો એટલે કે ઉત્સેચક કોને કહેવાય કે કોઈ પણ પ્રક્રિયા હોય તેને પૂર્ણ કરવી હોય તો એ પ્રક્રિયાને પૂર્ણ કરવા માટે જેમ ઓછો સમય લગાવે અને તેમાં મદદ કરી શકે તો તેને કહેવામાં આવે છે ઉત્સેચકો હવે ત્યારબાદ શું કીધું કે પચેલા ખોરાકના પોષક દ્રવ્યો નાના આંતરડામાં આવેલા આંગળી જેવા પ્રવર્ધક આંગળી જેવા પ્રવર્ધક એને શું કહેવામાં આવે છે રસાંગ પૂરો આંગળી જેવા પ્રવર્ધકોને રસાંગ પૂરો કહેવામાં આવે છે તો આજે પચેલો ખોરાક છે પચેલા ખોરાકમાંથી આપણને શક્તિ મળી રહે મનુષ્યને બરાબર તો અહીંયા શું કહે છે કે પચે
बाकी